while the student from technology received offer for over 81% of students. We look forward to the continued support of the industry. We wish to follow the academic procession has arrived at the convocation hall. We request the parents to remain standing for the dignitaries occupy the dais. I invite PDPU students for the invocation. Just a minute. I invite PDPU students for the invocation. Short but illustrious span of just about a decade, PDPU has emerged as a growing university oriented to decarbonization and futuristic learning. And in this journey, the contribution of the distinguished members of the Board of Governors has been remarkable. To honor their commitment and their vision and their continual guidance to PDPU, I would like to request Dr. Mukesh, Ambani and Sri Rajagopalan sir to felicitate the members of the board. I request Dr. Mukesh, Ambani and Sri Rajagopalan to felicitate Sri Amit Shah. Sir, we are extremely honored with your presence in PDPU. I request Dr. Mukesh Ambani and Sri Rajagopalan sir to felicitate Sri Vijaybhai Rupani, the Honorable Chief Minister and the guest of honor for today's ceremony. I request the Chairman
and Shri Raja Gopalan to felicitate Dr. J. N. Singh. I request Dr. Mukesh Ambani and Shri Raja Gopalan to felicitate Shri Bhupendra Singh Chudasuma. I request Dr. Mukesh Ambani and Shri Raja Gopalan to felicitate Dr. Parimal Natwani. I request Dr. Mukesh Ambani and Shri Raja Gopalan to felicitate Shri Saurabh Bhai Patel. I request the Chairman of the Board and Shri Raja Gopalan to felicitate Srimati Anju Sharma. The members of the Board of Governors and their contribution to PDPU has been remarkable and we are extremely grateful for the same. I request Dr. Mukesh Ambani and Shri Raja Gopalan to felicitate Shri Pankaj Joshi. An eminent scientist, Dr. R. M. Ishilkar, I request Dr. Mukesh Ambani and Shri Raja Gopalan to felicitate Dr. R. A. Mashalkar. I request Chairman and Shri Raja Gopalan to felicitate Shri Sanjeev Kumar. I request Dr. Mukesh Ambani and Shri Raja Gopalan to felicitate Shri Vikram Singh Mehta. I request Dr. Mukesh Ambani and Shri Raja Gopalan to felicitate Shri Sudhir Mehta. I request Dr. Mukesh Ambani and Shri Raja Gopalan to felicitate Shri Nitin Shukla. And now, I request Shri Raja Gopalan to felicitate our own beloved Dr. Mukesh Ambani. Thank you. The contribution of the members of the Board of Governors has been remarkable and we are very grateful to the same. I request the Chairman of the Board of Governors to declare the convocation open. The 7th convocation of this university open. I request the Director General to offer the welcome address. Good evening, everybody. Honorable Prime Minister of India and Chief Guest of today's convocation, Sri Amit Bhai Shah,
Honorable Chief Minister of Gujarat and Guest of Honor Sri Vijay Bhai Rupani, Chairman and Managing Director, Reliance Industries Limited, President of PDPU, Dr. Mukesh Ambani, other esteemed ministers, esteemed members of the PDPU Board of Governors, respected Chairman of the Standing Committee, Sri D. Rajagopalan, members of the Academic Council, staff, students, graduating students, parents, invitees, members of the press and media, and ladies and gentlemen. We wish to welcome you all to the most important ceremony of Pandit Deendayal Petroleum University and thank you for making it more meaningful for our graduating students. The university has completed a glorious first decade and 3 years since its inception as envisioned by Honorable Prime Minister of India, Sri Narendra Modi, and our founder president, Dr. Mukesh Ambani. Our deep gratitude to Reliance Foundation for its significant contribution of 1500 million rupees as an endowment fund to the university. We sincerely thank our president, Dr. Mukesh Ambani. In this convocation function, a total of 1,042 students are graduating, compared to a mere 132 in the first convocation held in 2009. The university has traveled a long distance in this short period of time. Our congratulations to all the students graduating today and their parents and families. The government and other stakeholders have contributed, though invisibly, for your success. We thank all of you. We are happy to report that we have been able to make some significant progress in our operations as well as status. PDPU has been conferred graded autonomy by UGC, an honor conferred only on 60 institutions in the country. PDPU is one of the only one of the private universities in India which has received this particular honor. Our Innovation and Incubation Center is recognized as a nodal agency of the state government for student startup and the central government as Technology Incubation Center. The Incubation Center has been adjudged as the best incubation center for IP culture in the state of Gujarat for the last 3 years consecutively. It has incubated over 65 startups, achieved an accumulated sale of 780 million rupees, filed 19 patents, raised 680 million rupees, won 120 awards by the incubatees, and generated over 950 jobs within a very short span of 3 to 4 years. PDPU has continued its international exposure program. During 2018-19, 81 students and 5 faculty of our university participated in academic research to leading universities in the US and other countries. 52 international students from other countries have joined the university this year. This activity will be expanded further. The university has been participating in the Government of India's Study in India program for the students of Australia, USA, and Canada. Our congratulations to PDPU faculty and students who have won awards for the best papers presented in international and national conferences, high quality papers published in research journals, research grants secured from the national and international funding agencies, and books published by highly reputed international publishers. We have received funding for over 45 projects amounting to over 100 million rupees. Similarly, the university has published over 480 papers in high quality scopus listed journals in the recent times. Other developments are current generation of courses such as artificial intelligence and others
are incorporated in the curriculum. A seminar with the help of Baba Atomic Research Center and Atomic Energy Commission was inaugurated by the academic procession has arrived in the communication hall. We request the parties to remain standing for the people who occupy the dais. I invite PDPU students for the invocation. Just a minute. I invite PDPU students for the invocation. Short but illustrious span of just about a decade, PDPU has emerged as a growing university oriented to decarbonization and futuristic learning. And in this journey, the contribution of the distinguished members of the Board of Governors has been remarkable. To honor their commitment and their vision and their continual guidance to PDPU, I would like to request Dr. Mukesh Ambani and Sri Rajagopalan sir to felicitate the members of the board. I request Dr. Mukesh Ambani and Sri Rajagopalan to felicitate Sri Amit Shah. Sir, we are extremely honored with your presence in PDPU. I request Dr. Mukesh Ambani and Sri Rajagopalan sir to felicitate Sri Vijaybhai Rupani, the Honorable Chief Minister and the guest of honor for today's ceremony. I request the Chairman and
Sri Rajagopalan, to felicitate Dr. J. N. Singh. I request Dr. Mukesh Ambani and Sri Rajagopalan to felicitate Sri Bhupendra Singh Chudasuma. I request Dr. Mukesh Ambani and Sri Rajagopalan to felicitate Dr. Parimal Natwani. I request Dr. Mukesh Ambani and Sri Rajagopalan to felicitate Sri Saurabh Bhai Patel. I request the Chairman of the Board and Sri Rajagopalan to felicitate Srimati Anju Sharma. The members of the Board of Governors and their contribution to PDPU has been remarkable, and we are extremely grateful for the same. I request Dr. Mukesh Ambani and Sri Rajagopalan to felicitate Sri Pankaj Joshi. An eminent scientist, Dr. R. M. Ishilkar, I request Dr. Mukesh Ambani and Sri Rajagopalan to felicitate Dr. R. A. Mashalkar. I request Chairman and Sri Rajagopalan to felicitate Sri Sanjeev Kumar. I request Dr. Mukesh Ambani and Sri Rajagopalan to felicitate Sri Vikram Singh Mehta. I request Dr. Mukesh Ambani and Sri Rajagopalan to felicitate Sri Sudhir Mehta. I request Dr. Mukesh Ambani and Sri Rajagopalan to felicitate Sri Nitin Shukla. And now, I request Sri Rajagopalan to felicitate our own beloved Dr. Mukesh Ambani. Thank you. The contribution of the members of the Board of Governors has been remarkable, and we are very grateful to the same. I request the Chairman of the Board of Governors to declare the convocation open. I declare the 7th convocation of this university open. I request the Director General to offer the welcome address. Good evening, everybody. Honorable Home Minister of India and Chief Guest of today's convocation, Sri Amit Bhai Shah,
Honorable Chief Minister of Gujarat and Guest of Honor Sri Vijay Bhai Rupani, Chairman and Managing Director, Reliance Industries Limited, President of PDPU, Dr. Mukesh Ambani, other esteemed ministers, esteemed members of the PDPU Board of Governors, respected Chairman of the Standing Committee, Sri D. Rajagopalan, members of the Academic Council, staff, students, graduating students, parents, invitees, members of the press and media, and ladies and gentlemen. We wish to welcome you all to the most important ceremony of Pandit Deendayal Petroleum University and thank you for making it more meaningful for our graduating students. The university has completed a glorious first decade and 3 years since its inception as envisioned by Honorable Prime Minister of India, Sri Narendra Modi, and our founder president, Dr. Mukesh Ambani. Our deep gratitude to Reliance Foundation for its significant contribution of 1500 million rupees as an endowment fund to the university. We sincerely thank our president, Dr. Mukesh Ambani. In this convocation function, a total of 1,042 students are graduating, compared to a mere 132 in the first convocation held in 2009. The university has traveled a long distance in this short period of time. Our congratulations to all the students graduating today and their parents and families. The government and other stakeholders have contributed, though invisibly, for your success. We thank all of you. We are happy to report that we have been able to make some significant progress in our operations as well as status. PDPU has been conferred graded autonomy by UGC, an honor conferred only on 60 institutions in the country. PDPU is one of the only one of the private universities in India which has received this particular honor. Our Innovation and Incubation Center is recognized as a nodal agency of the state government for student startup and the central government as Technology Incubation Center. The Incubation Center has been adjudged as the best incubation center for IP culture in the state of Gujarat for the last 3 years consecutively. It has incubated over 65 startups, achieved an accumulated sale of 780 million rupees, filed 19 patents, raised 680 million rupees, won 120 awards by the incubators, and generated over 950 jobs within a very short span of 3 to 4 years. PDPU has continued its international exposure program. During 2018-19, 81 students and 5 faculty of our university participated in academic research to leading universities in the US and other countries. 52 international students from other countries have joined the university this year. This activity will be expanded further. The university has been participating in the Government of India's Study in India program for the students of Australia, USA, and Canada. Our congratulations to PDPU faculty and students who have won awards for the best papers presented in international and national conferences, high quality papers published in research journals, research grants secured from the national and international funding agencies, and books published by highly reputed international publishers. We have received funding for over 45 projects amounting to over 100 million rupees. Similarly, the university has published over 480 papers in high quality scopus listed journals in the recent times. Other developments are current generation of courses such as artificial intelligence and others
are incorporated in the curriculum. A seminar with the help of Baba Atomic Research Center and Atomic Energy Commission was inaugurated by Rukshovahan Abhiyan. This Sarar Abhiyan Nadu. Anek Nagriko Yatendra. Kod Putano Bharwa. Mein Samsad Sabhye Tarike. મારા મત વિચ્છેદનની અંદર આપી દરેક સોસાયટીના ચેરમેન સેક્રેટરીને પત્ર લખ્યો કે કમસે કમ 500 વર્ષથી વધુ આયુષ્યવાળા વૃક્ષો તમારા સોસાયટીની અંદર તમારી કોલોનીની અંદર તમારા ફ્લેટની અંદર એનું વૃક્ષારોપણ મને આનંદ છે કે અત્યાર સુધી 3216 સોસાયટીઓએ 5 વૃક્ષો વાવીને જવાબ મને મોકલ્યા છે મારા કાર્યાલય પર તો જવાબ મોકલ્યો કોઈ 50 વાયા કોઈ 11 વાયા પણ 5 થી ઓછા કોઈએ નથી અને અંદર જવાબદારી લીધી મેં એક અપીલ કરી હતી કે આને પાણી પીવડાવવાની વ્યવસ્થા પણ નાગરિકોની સર્ક્યુલેટિંગ વ્યવસ્થા ગોઠવી એમને એ પણ જવાબદારી લીધી કોઈ માટલા સાથે સાથે માટલા નાખી માટલાની અંદર પાણી નાખતા ફોટો મોકલ્યા છે કોઈએ કઈ રીતે અમે અને ઉછેરવાની વ્યવસ્થા એનું કામની વહેંચણી કરી છે એનો ચાર્ટ પણ મોકલ્યો છે હું આજે સૌ નાગરિકોનો હૃદયપૂર્વક આભાર માનવા માંગુ છું કે 10 લાખ વૃક્ષોના મિશનને તમે સફળ અમદાવાદ જિલ્લાની અંદર કુલ મિલાકર હમણાં મને તાલુકાવાર આંકડા મળ્યા અમદાવાદ શહેરના 10,87,000 અને 13,00,000 અમદાવાદ જિલ્લાની કુલ મિલાઈ અમદાવાદ જિલ્લાની અંદર 24,60,000 વૃક્ષો કેવળ અમદાવાદ જિલ્લાની અંદર આ વૃક્ષારોપણ અભિયાનની અંદર મિત્રો આનાથી એક ગુણાત્મક પરિવર્તન ન કેવળ અમદાવાદ સમગ્ર ગુજરાત અને ભારતના પર્યાવરણની અંદર ગુણાત્મક પૃથ્વીનું વધતું જતું તાપમાન ઓઝોનના પડની અંદર પડેલા તાણા ઓઝોનનું પડ પાતું થવું અને જેમ ઓઝોનનું પડ પાતું થાય એમ સૂર્યની ગરમીથી પૃથ્વીને આપણે બચાવી સૂર્યની પ્રચંડ ગરમી અને પૃથ્વીની વચ્ચે જીવન લાયક ઉષ્ણતામાન તાપમાન પૃથ્વીનું બનાવવામાં ઓઝોનના પડનો બહુ મોટો ભાર છે કાર્બન ડાયોક્સાઇડ અને કાર્બન મોનોક્સાઇડના ઉત્સર્જને ઓઝોનના પડની અંદર ઠેર ઠેર ગાબડા પડે છે ઓઝોનના પડને પાતું કરી કાઢે એમાંથી આપણે જો કોઈ બચાવી શકે તો વૃક્ષો અને હું વિજયભાઈને પણ અભિનંદન આપવા માંગુ છું કે કરોડો વૃક્ષો ગુજરાતની અંદર ભાઈ અને જંગલ ક્ષેત્ર વધારવાનું જે અભિયાન લીધું છે ગુજરાત જેવા ક્ષેત્રની અંદર વર્ષોથી પરંપરાગત રીતે આપણે જ્યાં પાણીની અછતથી ટેવાયેલા ત્યાં આ વખતે ઈશ્વરે મોટી મહેરબાની કરી છે અને બારે મેઘ ખાંગા કરી ગુજરાતના બધા ડેમને વિજયભાઈએ કહ્યું કે નર્મદાનો સરદાર સરોવરનો ડેમ આ વખતે છલકા 3 પેઢીઓનો સંઘર્ષ મારા જન્મ પહેલા 1964માં મારા જન્મ પહેલા આ પથરો મૂકવામાં આવ્યો તમે વિચાર કરો 55 વર્ષ પહેલા જે યોજના ચાલુ થઈ હતી એ યોજનાની સંપૂર્ણ પૂર્ણતા આ નર્મદા બેન્ડ ડેમ 138 મીટર થી ઉપર જ્યારે છલકાશે ત્યારે ચાલુ અને 20 પુરુષાર્થ અને વીર પુરુષાર્થ આ યોજનાને પૂરી કરવામાં લાગ્યા અને નરેન્દ્રભાઈના મુખ્યમંત્રી કાળના 14 વર્ષની અંદર 85%થી વધારે કામ પૂરું થયું અને 100% કામ પણ પૂરું નરેન્દ્રભાઈના સમયની અંદર નરેન્દ્રભાઈ જયારે પ્રધાનમંત્રી બન્યા ત્યારે દરવાજા લગાવવાની પણ અમને આપણને પરમિશન મળી ગઈ અને આજે આનંદનો વિષય છે કે 8-10-15 દિવસની અંદર અને નર્મદા ડેમ ઓવરફ્લો થશે મિત્રો આજે જ્યારે હું અહીંયા આવું છું ત્યારે
એક બીજી વાતનો પણ ઉલ્લેખ કરો. નરેન્દ્રભાઈ મુખ્યમંત્રી હતા, હું આ વિસ્તારનો ધારાસભ્ય હતો અને તળાવ એ વખતે ઇનિશિયેટિવ લઈને અમદાવાદના જળ સંચય માટે બનાવવામાં, પરંતુ ધીરે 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 એ તળાવની અંદર ગટરના જોડાણો અને ગંદા પાણી ભરવાના કારણે તળાવની અંદર પાણી આવવાની જે પાઇપો તેને બંધ કરવી પડી, ત્યાં કોઈ આજુબાજુમાં દુર્ગંધ થઈ. હું ગઈ વખતે જયારે આવ્યો હતો ત્યારે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને કલેક્ટરની ટીમ સાથે ગાંધીનગર મત ક્ષેત્રના વિકાસના કામો માટે મેં મીટિંગ કરી અને એમાં મેં સૂચન કર્યું, સૂચના આપી કે જેટલી બને એટલી ઝડપથી આ ગટરના પંપોને સીલ કરી નાખો, તાત્કાલિક સીલ કરો. એમને એમની મુશ્કેલીઓ પણ મારી સામે હતી, પરંતુ યુદ્ધના સ્તરે કામ કરવાની શરૂઆત મ્યુનિસિપલ કોર્પોરેશને કરી અને આજે હું મેયર અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનને હૃદયપૂર્વક અભિનંદન આપવા માંગુ છું કે અમદાવાદના તળાવોની અંદર વરસાદનું પાણી ફરીવાર સંગ્રહવાની શરૂઆત. મિત્રો, મેં તો સંસદ સભ્ય તરીકે સૂચન કર્યું હતું મારા મત ક્ષેત્રના તળાવમાં, પણ વિજયબેન અને એમની ટીમે સમગ્ર શહેરના તળાવોની અંદર આ પ્રક્રિયા હાથ ધરી. હું આજે વિજયબેન મ્યુનિસિપલ કમિશનર શ્રી અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રીને ફરીથી આગ્રહ કરવા માંગુ છું કે બાકી બચેલા તળાવોને પણ ખૂબ ઝડપથી ગટરના પાણીથી મુક્ત કરી શહેરીજનો માટે સારું વાતાવરણ અને વિશેષ કરી આ વસ્ત્રાપુરના તળાવ જયારે ઉદઘાટન થયું ત્યારનું મને દ્રશ્ય યાદ, સમગ્ર વસ્ત્રાપુરની અંદર રોશની થઈ હતી, એક મોટો ઉત્સવ હોય એ પ્રકારનું વાતાવરણ સર્જાયું. આજે વસ્ત્રાપુર તળાવ ફરીવાર નિર્મળ જળથી ભરાયું છે. નીતિનભાઈ સાહેબ અહીંયા બેઠા છે, વિજયભાઈ અહીંયા બેઠા છે, આ તળાવની અંદર વરસાદનું પાણી સુકાઈ જાય તેમાં નર્મદાનું પાણી નાખવાની પણ વ્યવસ્થા કરી દેવી જોઈએ. આ તળાવ બારે ઘરના ભરાયેલા. મિત્રો, આપણા નરેન્દ્રભાઈ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈએ વડાપ્રધાન બન્યા પછી પેરિસ અધિવેશનની અંદર દુનિયાની સામે જે પર્યાવરણના પડકારો છે, વધતું જતું ઉષ્ણતામાન અને ક્લાઇમેટ છે, જળવાયુ પરિવર્તન, આને પડકાર તરીકે ઉઠાવવાની અપીલ કરી અને અપીલ નરેન્દ્રભાઈએ અપીલ શબ્દોની અપીલ તરીકે ના લીધી, એમને એનો ઇનિશિયેટિવ લીધો અને ક્લાઇમેટ ચેન્જના વિષયમાં બ્રેક થ્રુ અપાવવા માટે ઇન્ટરનેશનલ સોલાર એલાયન્સની સ્થાપના ભારતની અંદર કરવાનો નિર્ણય કર્યો. અને આપણા બધા માટે ગૌરવની વાત છે કે સૂર્ય ઉર્જા માટે, સોલાર એનર્જી માટે આજે વિશ્વનું નેતૃત્વ ભારત કરી રહ્યું છે. આપણા વેદોની અંદર, આપણા ઉપનિષદોની અંદર પૃથ્વીને માતા કરી અને પૃથ્વીનું શોષણ ના કરી શકાય એનું દોહન કરી શકાય એવો એક કન્સેપ્ટ આપણા વિદ્યો અને ઉપનિષદો આપ્યો. નરેન્દ્રભાઈએ કન્સેપ્ટની અંદર નીચે સુધી કામ કરવાનું એ કાર્ય યોજના બનાવી. 2019માં 300થી વધુ સીટો આપી દેશની જનતાએ ફરીવાર નરેન્દ્રભાઈને પ્રધાનમંત્રી બનાવ્યા, ફરીવાર વડાપ્રધાન બનાવ્યા અને નરેન્દ્રભાઈએ વડાપ્રધાન બનતાની સાથે પહેલું કામ કર્યું જળશક્તિ મંત્રાલયનું સર્જન કરવા. ના, જળશક્તિ મંત્રાલય ગુજરાતની તર્જ પર પૂરા દેશની અંદર જળ સંચય, પાણીનો બચાવ, ઇરિગેશન, દરેક ઘરમાં શુદ્ધ પીવાનું પાણી અને વેસ્ટ વોટર મેનેજમેન્ટ, પાણીના પાંચેય ક્ષેત્રોને આવરી લઈ આ જળ સંચય મંત્રાલય ભારતના પાણીને શુદ્ધ પણ કરશે
પાણીના તળ પણ ઊંચાલાવશે નદીઓને જોડવાનું પણ કામ કરશે અને પાણીને બચાવવાના સંસ્કાર પણ જનતાની અંદર આરોપિત કરવાનું કામ મિત્રો આ જળ શક્તિ મંત્રાલય એની હજી દેશ અને દુનિયાએ નોંધ નથી લીધી પરંતુ મને ખબર છે કે આ નાનકડું કદમ આવનારા દિવસોની અંદર ખૂબ મોટી સમસ્યાનું સમાધાન કરવાનું કદમ હોય સ્વાતંત્ર્ય દિવસના દિવસે નરેન્દ્રભાઈએ દેશની જનતાની સામે એક આહવાન પૂજ્ય બાપુના 150 વર્ષ શરૂ થશે 2 ઓક્ટોબર ગાંધી 150 નો એક સંકલ્પ સ્વચ્છ ભારતનો સંકલ્પ એની પુનરોક્તિ એમને કરી દરેક ઘરમાં શૌચાલય પહોંચાડવું પોતાના ઘરને સ્વચ્છ રાખવું પોતાના મહોલ્લાને સ્વચ્છ રાખવા ગામને સ્વચ્છ રાખવું શહેરોને સ્વચ્છ રાખવા એ અભિયાનમાં આપણે બહુ આગળ નીકળ્યું પરંતુ સ્વચ્છતાના અને પર્યાવરણના રસ્તામાં સૌથી મોટો કોઈ અવરોધ હોય તો પ્લાસ્ટિક નરેન્દ્રભાઈએ 73મા સ્વતંત્ર દિવસે પ્લાસ્ટિક થી મુક્ત ભારતની કલ્પના અને એમને કહ્યું કે 2 ઓક્ટોબરથી એક અભિયાન ઉપાડીએ કે ઠેર ઠેર જે પ્લાસ્ટિકનો કચરો છે એને વીણીને એને રીયુઝ કરી રોડ અને સિમેન્ટ બનાવવાની અંદર એને વાપરીએ અને પૃથ્વીને પ્લાસ્ટિક થી મુક્ત ફક્ત 1000 ઉપયોગ થાય પ્લાસ્ટિક પર પ્રતિબંધ લગાવીએ સંસ્કાર એવા ઉત્પન્ન કરીએ જેનાથી પ્લાસ્ટિકનું ઉત્પાદન શાકભાજી લેવા માટે પ્લાસ્ટિકની થેલી લઈને ઘરેથી આવતા શાકવાળાના લારી પરથી ઘરે આવતી બહેનોને કદાચ ખબર નથી કે થેલી પાણીને જમીનમાં ઉતરતું કેટલી ખરાબ રીતે હતા કારણ કે માતા માનવાનો આપણો સમાજ જ્યારે ઉપયોગ કરેલા પ્લાસ્ટિકને કચરામાં નાખે ને ગાય જ્યારે એને થઈ જાય એના પેટમાંથી 10-10 કિલો પ્લાસ્ટિક કાઢવું પડે એની વેદનાની આપણને કલ્પના નથી એની જગ્યાએ એક જ કપડાની થેલી સીવડાયેલી હોય થોડા ધૂમવાણી દેખાઈએ પરંતુ એક કપડાની થેલી 10 વર્ષ સુધી સાગ લાવવામાં કામમાં આવે બહેનો બેઠી છે મને કહો કોઈ આવે કે ના આવે એ થેલી અગર આપણે સીવડાવવાનું કષ્ટ લઈએ અને થોડી શરમ મૂકી દઈએ કોઈ આપણને જુવાણી કે તો આપણે એમાં કઈ ચિંતા કરવાની જરૂર નહીં પૃથ્વીને જો ચિંતા જેવી રાખવી હોય તો પ્લાસ્ટિકની થેલીની જગ્યાએ ખાદીની થેલી કરતાની થેલી કપડાની થેલી વાપરીએ તો કેટલું પ્લાસ્ટિક દુકાનદારો પણ આની ચિંતા કરવા પ્લાસ્ટિકની થેલીની જગ્યાએ કપડાની થેલી તમે વેચાતી આપો બહેનો એમને કહો કે ના 15 રૂપિયાની થેલી જે લઈ જાઓ 5 વર્ષ સુધી ચાલશે પ્લાસ્ટિકની થેલી પોતાનો વાપરવી નહીં પડે હું તો આજે સમગ્ર ગુજરાતની બહેનોને અપીલ કરવા આવ્યો ખાલી બહેનો નક્કી કરી દે ને કે શાકભાજી ને કરિયાણું લાવવામાં અમે પ્લાસ્ટિક નહીં વાપરીએ તો બહુ મોટી મુસીબત આવી જાય નાની શરૂઆત અમદાવાદની બહેનોએ કરી પ્લાસ્ટિકની થેલીઓનો વપરાશ જ આપણે બંધ કરીએ તો ઉત્પાદન કરવાનો સવાલ જ ના આવે રાજ્ય સરકારે એના ઉત્પાદન બંધ કરવા માટે પણ અનેક ઉપાયો કર્યા છે ઉદ્યોગ ઉપર પણ પ્રતિબંધો લગાવવા સુધીના કડક પગલા ભરવાની વિચારણા મિત્રો ગાંધીજીના 150 વર્ષ ભારતની જનતા માટે ફરીવાર પુનઃ સંકલ્પ લઈ ભારત માતા માટે પોતાની જાતને સમર્પિત કરવાનું છે કદાચ અહીંયા બેઠેલા બધામાં ભાગ્યે જ કોઈ વ્યક્તિ એવી છે જેને સ્વતંત્રતાના આંદોલનમાં ભાગ લેવાનું સૌભાગ્ય મળ્યું આપણા બધાના જીવનમાં દેશ માટે મરવાનો મોકો નથી
શહીદ ભગતસિંહ, રાજગુરુ સુખદેવ જે રીતે હસતા હસતા ફાંસીના માછડે ચડી ગયા, 14 વર્ષનો ખુદીરામ બોધ ફાંસીના માછડા પર ચડી ગયા, એ સૌભાગ્ય આપણને નથી મળ્યું, પરંતુ દેશ માટે જીવવાનું સૌભાગ્ય જરૂર આપણને મળ્યું છે. આપણું જીવન દેશ માટે ગાંધી 150 ગાંધીના મૂલ્યોને પરિવાર દેશના સમાજ જીવનની અંદર પ્રત્યારોપિત કરવાનો પ્રસંગ. હું બહુ વિશ્વાસપૂર્વક કહેવા માંગુ ગાંધી વિચાર અને ગાંધી મૂલ્યો શાશ્વત છે, એટલે જ સત્ય અહિંસા આજે પણ પ્રાસંગિક, અપરિગ્રહ આજે પણ પ્રાસંગિક. ગાંધીજીએ આપેલો એક એક સંદેશ આજે પણ પ્રાસંગિક. ભારતીય જનતા પાર્ટી ગાંધી 150 ને 150 કાર્યકર્તા 150 કિલોમીટરની પદયાત્રાઓ કરી આખા આખા એક એક વિધાનસભા ક્ષેત્રના દરેક ગામમાં જઈ ગાંધીના મૂલ્યોને ગામના નાગરિકો સાથે શેર કરી ફરી વાર એનું આરોપણ કરવાનું કામ ભારતીય જનતા પાર્ટી કરવાનું. સમગ્ર ગુજરાતના નગરજનોને, અમદાવાદના નગરજનોને આહવાન કરવા માંગુ છું કે આ અભિયાનની અંદર, ગાંધી 150ની અંદર આપણે આપણા જીવનમાં કોઈ એક સંકલ્પ 2 ઓક્ટોબર એવો જરૂર લઈએ કે દેશને કાયદો સંકલ્પ ભલે નાનો, કોઈ બાળક સંકલ્પ લે રોજ હું માતા પિતાને પગે લાગીને સ્કૂલે જઈશ, સંકલ્પ બહુ નાનો છે પણ એના જીવનમાં પરિવર્તન લાવવા. કોઈ બેન એવું નક્કી કરે કે હું આજે સંકલ્પ કરું છું કે મારી થાળીમાં એઠું અનાજ હું નહીં છું. સંકલ્પ ભલે નાનો હોય પણ દેશની અંદર બહુ પરિવર્તન કરો. એક નાનકડો કિશોર સંકલ્પ લે હું ટ્રાફિકના નિયમોનું ક્યારેય ઉલ્લંઘન નહીં કરું. સંકલ્પ ભલે બહુ નાનો દેખાતો હોય પણ એ સંકલ્પ દેશની અંદર એક શિસ્ત નિર્માણ કરવાની અંદર બહુ મોટું કામ. કોઈ બેન સંકલ્પ લે પ્લાસ્ટિકની થેલીઓમાં કોઈ દિવસ શાક લઈ લાવું, એ સંકલ્પ પણ બહુ. તમે કલ્પના કરો 130 કરોડ લોકો ગાંધીને યાદ કરી એક સંકલ્પ લે તો 130 કરોડ સંકલ્પોનો સંકુટ આ દેશને 130 કરોડ મીટર આગળ લઈ જવાનું કામ કરે અને દેશ મજબૂતીની સાથે વિશ્વની સ્પર્ધામાં આગળ વધે. ગાંધી 150 આપણા સૌ માટે સંકલ્પનો વિષય બને. ગાંધી 150 આપણા સૌ માટે ગાંધીજીના મૂલ્યોને ફરી એકવાર એના પ્રત્યે આપણા સમર્પણનો દિવસ બને. ગાંધી 150 ફરી એકવાર દેશના દરેકે દરેક વ્યક્તિને દેશના ભવિષ્ય સાથે જોડવાનો સંકલ્પ બને એવું આહવાન આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈએ કર્યું છે અને ગુજરાતીઓએ પણ એ આહવાનને મનથી ઉપાડ્યું. મિત્રો, આજે મારા મતક્ષેત્રની અંદર ખૂબ મોટા પ્રમાણમાં વૃક્ષારોપણ થયું છે અને મંચ ઉપરથી મ્યુનિસિપલ કોર્પોરેશનની સમગ્ર ટીમને હૃદયથી અભિનંદન આપવા માંગુ છું. ડરાવવાનું કામ પણ જે હજી અધુ અધૂરું છે એને ઝડપથી પૂરું કરે, ખૂબ ઝડપથી પૂરું કરવું જોઈએ અને 12 મહિના એની અંદર પાણી લે એવી વ્યવસ્થા કરવી, હવે તે બહુ અઘરી નથી એ કરવી જોઈએ. મારા મતક્ષેત્રના સૌ નાગરિકોને આ ત્રણેય કામ જે આજે મ્યુનિસિપલ કોર્પોરેશને કર્યા છે તમારી સામે મ્યુનિસિપલ કોર્પોરેશને એનો આગળનો રોડમેપ પણ મૂક્યો છે. સૌ નાગરિકોને હૃદયપૂર્વક, અમદાવાદ શહેરના સૌ નાગરિકોને હૃદયપૂર્વક અભિનંદન આપી અને ગુજરાત સરકારને પણ આટલું મોટું ગ્રીન એરિયા વધારવા માટે એ સફળ અભિયાન લીધું એના માટે અભિનંદન આપી મારી વાત પૂરી કરું છું. ભારત માતા કી જય. અનન્ય અને
પ્રેરણા અને માર્ગદર્શન માટે ખૂબ ખૂબ આભાર માનનીય કેન્દ્રીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહનો, સાથે જ સર્વે મંચસ્થ મહાનુભાવનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ. માનનીય મુખ્યમંત્રીશ્રી, નાયબ મુખ્યમંત્રીશ્રી, રાજ્ય સરકારના મંત્રીશ્રીઓ, માનનીય પ્રદેશ અધ્યક્ષશ્રી, માનનીય સંસદ સભ્યશ્રીઓ, ધારાસભ્યશ્રીઓ, સર્વે અધિકારીગણ, પદાધિકારીગણ અને વિશાળ સંખ્યામાં ઉપસ્થિત આપ સૌ નગરજનો, સર્વેનો ખૂબ ખૂબ આભાર. મિશન મિલિયન ટ્રીઝ નું આ વૃક્ષો વાવવાનું અભિયાન એ સરળ અભિયાન નહોતું. અનેક નાગરિકોએ એની અંદર પોતપોતાનો ભાગ આપ્યો. મેં સંસદ સભ્ય તરીકે મારા મત વિક્ષેત્રની અંદર આવતી દરેક સોસાયટીના ચેરમેન સેક્રેટરીને પત્ર લખ્યો કે કમસે કમ 500 વર્ષથી વધુ આયુષ્યવાળા વૃક્ષો તમારા સોસાયટીની અંદર, તમારી કોલોનીની અંદર, તમારા ફ્લેટની અંદર એનું વૃક્ષારોપણ. મને આનંદ છે કે અત્યાર સુધી 3216 સોસાયટીઓએ 5 વૃક્ષો વાવીને જવાબ મને મોકલી આપ્યો છે મારા કાર્યાલય. પરંતુ જવાબ મોકલ્યો કોઈ 50 વાયા, કોઈ 11 વાયા, પણ 5 થી ઓછા કોઈએ નથી. અને અંદર જવાબદારી લીધી. મેં એક અપીલ કરી હતી કે આને પાણી પીવડાવવાની વ્યવસ્થા પણ નાગરિકોની સર્ક્યુલેટિંગ વ્યવસ્થા ગોઠવી. એમને એ પણ જવાબદારી દીધી. માટલા સાથે માટલા નાખી માટલાની અંદર પાણી નાખતા ફોટો મોકલ્યા છે. કોઈએ કઈ રીતે અમે આને ઉછેરવાની વ્યવસ્થા, એનું કામની વહેંચણી કરી છે, એનો ચાર્ટ પણ મોકલ્યો છે. હું આજે સૌ નાગરિકોનો હૃદયપૂર્વક આભાર માનવા માંગુ છું કે 10 લાખ વૃક્ષોના મિશનને તમે સફળ. અમદાવાદ જિલ્લાની અંદર કુલ મિલાકર હમણાં મને તાલુકાવાર આંકડા મળ્યા. અમદાવાદ શહેરના 10,87,000 અને 13,70,000 અમદાવાદ જિલ્લાની કુલ મિલાવી અમદાવાદ જિલ્લાની અંદર 24,60,000 વૃક્ષો કેવળ અમદાવાદ જિલ્લાની અંદર આ વૃક્ષારોપણ અભિયાનની અંદર. મિત્રો, આનાથી એક ગુણાત્મક પરિવર્તન ન કેવળ અમદાવાદ, સમગ્ર ગુજરાત અને ભારતના પર્યાવરણની અંદર ગુણાત્મક પરિવર્તન. પૃથ્વીનું વધતું જતું તાપમાન, ઓઝોનના પડની અંદર પડેલા તાણા, ઓઝોનનું પડ પાતું થવું અને જેમ ઓઝોનનું પડ પાતું થાય એમ સૂર્યની ગરમીથી પૃથ્વીને આપણે બચાવી. સૂર્યની પ્રચંડ ગરમી અને પૃથ્વીની વચ્ચે જીવન લાયક ઉષ્ણતામાન તાપમાન પૃથ્વીનું બનાવવામાં ઓઝોનના પડનો બહુ મોટો ફાળો. કાર્બન ડાયોક્સાઇડ અને કાર્બન મોનોક્સાઇડના ઉત્સર્જને ઓઝોનના પડની અંદર ઠેર ઠેર ગાબડા પડે છે. ઓઝોનના પડને પાતું કરી કાઢે. એમાંથી આપણને જો કોઈ બચાવી શકે તો વૃક્ષો જ બચાવે. અને હું વિજયભાઈને પણ અભિનંદન આપવા માંગુ છું. કરોડો વૃક્ષો ગુજરાતની અંદર ભાઈ અને જંગલ ક્ષેત્ર વધારવાનું જે અભિયાન અભિનંદન. ગુજરાત જેવા ક્ષેત્રની અંદર વર્ષોથી પરંપરાગત રીતે આપણે જ્યાં પાણીની અછતથી ટેવાયેલા ત્યાં આ વખતે ઈશ્વરે મોટી મહેરબાની કરી છે અને બારે મેઘ ખાંગા કરી ગુજરાતના બધા ડેમને વિજયભાઈએ કહ્યું કે નર્મદાનો સરદાર સરોવરનો ડેમ આ વખતે છલકાશ. 3 પેઢીઓનો સંઘર્ષ. મારા જન્મ પહેલા 1964માં મારા જન્મ પહેલા આ પથરો મૂકવામાં આવ્યો. તમે વિચાર કરો, 55 વર્ષ પહેલા જે યોજના ચાલુ થઈ હતી એ યોજનાની સંપૂર્ણ પૂર્ણતા આ નર્મદા બેન્ડ ડેમ 138 મીટર થી ઉપર જ્યારે છલકાશે ત્યારે ચાલે. અનેકવિધ પુરુષાર્થો આ યોજનાને પૂરી કરવામાં લાગ્યા.
નરેન્દ્ર ભાઈના મુખ્યમંત્રી કાળના 14 વર્ષની અંદર 85% થી વધારે કામ પૂરું થયું અને 100% કામ પણ પૂરું નરેન્દ્ર ભાઈના સમયની અંદર. નરેન્દ્ર ભાઈ જયારે પ્રધાનમંત્રી બન્યા ત્યારે દરવાજા લગાવવાનું પણ આપણને પરમિશન મળી ગઈ અને આજે આનંદનો વિષય છે કે 8-10-15 દિવસની અંદર અને બધા ડેમ ઓવરફ્લો થશે. મિત્રો આજે જયારે હું અહીંયા આવું છું ત્યારે એક બીજી વાતનો પણ ઉલ્લેખ કરો. નરેન્દ્રભાઈ મુખ્યમંત્રી હતા, હું આ વિસ્તારનો ધારાસભ્ય હતો. અનેક તળાવો એ વખતે ઇનિશિયેટિવ લઈને અમદાવાદના જળ સંચય માટે બનાવવામાં, પરંતુ ધીરે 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 એ તળાવની અંદર ગટરના જોડાણો ને ગંદા પાણી ભરવાના કારણે તળાવની અંદર પાણી આવવાની જે પાઇપો તેને બંધ કરવી પડી, ત્યાં કોઈ આજુબાજુમાં દુર્ગંધ ફેલાય. ગઈ વખતે જયારે આવ્યો હતો ત્યારે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને કલેક્ટરની ટીમ સાથે ગાંધીનગર મત ક્ષેત્રના વિકાસના કામો માટે મેં મીટિંગ કરી અને એમાં મેં સૂચન કર્યું, સૂચના આપી કે જેટલી બને એટલી ઝડપથી આ ગટરના પંપોને સીલ કરી નાખો, તાત્કાલિક સીલ કરો. એમને એમની મુશ્કેલીઓ પણ મારી સામે હતી, પરંતુ યુદ્ધના સ્તરે કામ કરવાની શરૂઆત મ્યુનિસિપલ કોર્પોરેશને કરી અને આજે હું મેયર અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનને હૃદયપૂર્વક અભિનંદન આપવા માંગુ છું કે અમદાવાદના તળાવોની અંદર વરસાદનું પાણી ફરીવાર સંગ્રહવાની શરૂઆત. મિત્રો મેં તો સંસદ સભ્ય તરીકે સૂચન કર્યું હતું મારા મત ક્ષેત્રના તળાવમાં, પણ વિજયબેન અને એમની ટીમે સમગ્ર શહેરના તળાવોની અંદર આ પ્રક્રિયા હાથ ધરી. હું આજે વિજયબેન મ્યુનિસિપલ કમિશનર શ્રી અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રીને ફરીથી આગ્રહ કરવા માંગુ છું કે બાકી બચેલા તળાવોને પણ ખૂબ ઝડપથી ગટરના પાણીથી મુક્ત કરી શહેરીજનો માટે સારું વાતાવરણ. અને વિશેષ કરી આ વસ્ત્રાપુરના તળાવ જયારે ઉદઘાટન થયું ત્યારનું મને દ્રશ્ય યાદ, સમગ્ર વસ્ત્રાપુરની અંદર રોશની થઈ હતી, એક મોટો ઉત્સવ હોય એ પ્રકારનું વાતાવરણ સર્જાયું. આજે વસ્ત્રાપુર તળાવ ફરીવાર નિર્મળ જળથી ભરાયું છે. નીતિનભાઈ સાહેબ અહીંયા બેઠા છે, વિજયભાઈ અહીંયા બેઠા છે. આ તળાવની અંદર વરસાદનું પાણી સુકાઈ જાય તેમાં નર્મદાનું પાણી નાખવાની પણ વ્યવસ્થા કરી દેવી જોઈએ. આ તળાવ બારે ઘરના ભરાયેલા. મિત્રો આપણા નરેન્દ્રભાઈ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈએ વડાપ્રધાન બન્યા પછી પેરિસ અધિવેશનની અંદર દુનિયાની સામે જે પર્યાવરણના પડકારો છે, વધતું જતું ઉષ્ણતામાન અને ક્લાઇમેટ છે, જળવાયુ પરિવર્તન, આને પડકાર તરીકે ઉઠાવવાની અપીલ કરી અને અપીલ નરેન્દ્રભાઈએ અપીલ શબ્દોની અપીલ તરીકે ના લીધી, એમને એનો ઇનિશિયેટિવ લીધો અને ક્લાઇમેટ ચેન્જના વિષયમાં બ્રેક થ્રુ અપાવવા માટે ઇન્ટરનેશનલ સોલાર એલાયન્સની સ્થાપના ભારતની અંદર કરવાનો નિર્ણય કર્યો. અને આપણા બધા માટે ગૌરવની વાત છે કે સૂર્ય ઉર્જા માટે, સોલાર એનર્જી માટે આજે વિશ્વનું નેતૃત્વ ભારત કરી રહ્યું છે. આપણા વેદોની અંદર, આપણા ઉપનિષદોની અંદર પૃથ્વીને માતા કરી અને પૃથ્વીનું શોષણ ના કરી શકાય એનું દોહન કરી શકાય એવો એક કન્સેપ્ટ આપણા વેદો અને ઉપનિષદો આપ્યો. નરેન્દ્રભાઈએ કન્સેપ્ટની અંદર નીચે સુધી કામ કરવાનું એ કાર્ય યોજના બનાવી. 2019માં 300થી વધુ સીટો આપી દેશની જનતાએ ફરીવાર નરેન્દ્રભાઈને પ્રધાનમંત્રી બનાવ્યા, ફરીવાર વડાપ્રધાન બનાવ્યા અને નરેન્દ્રભાઈએ વડાપ્રધાન બનતાની સાથે
પહેલું કામ કર્યું જળશક્તિ મંત્રાલયનું સર્જન કરવા. ના જળશક્તિ મંત્રાલય ગુજરાતની તર્જ પર પૂરા દેશની અંદર જળ સંચય, પાણીનો બચાવ, ઇરિગેશન, દરેક ઘરમાં શુદ્ધ પીવાનું પાણી અને વેસ્ટ વોટર મેનેજમેન્ટ, પાણીના પાંચે ક્ષેત્રોને આવરી લઈ આ જળ સંચય મંત્રાલય ભારતના પાણીને શુદ્ધ પણ કરશે, પાણીના સ્તર પણ ઊંચા લાવશે, નદીઓને જોડવાનું પણ કામ કરશે અને પાણીને બચાવવાના સંસ્કાર પણ જનતાની અંદર આરોપિત કરવાનું કામ. મિત્રો, આ જળશક્તિ મંત્રાલય એની હજી દેશ અને દુનિયાએ નોંધ નથી લીધી, પરંતુ મને ખબર છે કે આ નાનકડું કદમ આવનારા દિવસોની અંદર ખૂબ મોટી સમસ્યાનું સમાધાન કરવાનું કદમ હોય. હમણાં 70મા સ્વાતંત્ર્ય દિવસના દિવસે નરેન્દ્રભાઈએ દેશની જનતાની સામે એક આહ્વાન, પૂજ્ય બાપુના 150 વર્ષ શરૂ થશે 2 ઓક્ટોબર, ગાંધી 150નો એક સંકલ્પ, સ્વચ્છ ભારતનો સંકલ્પ, એની પુનરોક્તિ એમને કરી. દરેક ઘરમાં શૌચાલય પહોંચાડવું, પોતાના ઘરને સ્વચ્છ રાખવું, પોતાના મહોલ્લાને સ્વચ્છ રાખવા, ગામને સ્વચ્છ રાખવું, શહેરોને સ્વચ્છ રાખવા, એ અભિયાનમાં આપણે બહુ આગળ નીકળ્યું, પરંતુ સ્વચ્છતાના અને પર્યાવરણના રસ્તામાં સૌથી મોટો કોઈ અવરોધ હોય તો પ્લાસ્ટિક છે. નરેન્દ્રભાઈએ 73મા સ્વતંત્ર દિવસે પ્લાસ્ટિક થી મુક્ત ભારતની કલ્પના અને એમને કહ્યું કે 2 ઓક્ટોબરથી એક અભિયાન ઉપાડીએ કે ઠેર ઠેર જે પ્લાસ્ટિકનો કચરો છે એને વીણીને એને રીયુઝ કરી રોડ અને સિમેન્ટ બનાવવાની અંદર એને વાપરીએ અને પૃથ્વીને પ્લાસ્ટિકથી મુક્ત. ફક્ત એક જ વાર ઉપયોગ થાય એવા પ્લાસ્ટિક પર પ્રતિબંધ લગાવીએ, સંસ્કાર જ એવા ઉત્પન્ન કરીએ જેનાથી એ પ્લાસ્ટિકનું ઉત્પાદન, શાકભાજી લેવા માટે પ્લાસ્ટિકની થેલી લઈને ઘરેથી આવતા શાકવાળાના લારી પરથી ઘરે આવતી બહેનોને કદાચ ખબર નથી કે થેલી પાણીને જમીનમાં ઉતરતું કેટલી ખરાબ રીતે હતા, કારણ કે માતા માનવાળો આપણો સમાજ જ્યારે ઉપયોગ કરેલા પ્લાસ્ટિકને કચરામાં નાખે ને ગાય જ્યારે એને થઈ જાય એના પેટમાંથી 10-10 કિલો પ્લાસ્ટિક કાઢવું પડે એની વેદનાની આપણને કલ્પના નથી. એની જગ્યાએ એક જ કપડાની થેલી સીવડાયેલી હોય થોડા ધૂમવાણી દેખાઈએ, પરંતુ એક કપડાની થેલી 10 વર્ષ સુધી સાગ લાવવામાં કામમાં આવે. બહેનો બેઠી છે, મને કહો કોઈ આવે કે ના આવે, એ થેલી અગર આપણે સીવડાવવાનું કષ્ટ લઈએ અને થોડી શરમ મૂકી દઈએ કોઈ આપણને જુવાણી કે તો આપણે એમાં કઈ ચિંતા કરવાની જરૂર નહીં. પૃથ્વીને જો ચિંતા જેવી રાખવી હોય તો પ્લાસ્ટિકની થેલીની જગ્યાએ ખાદીની થેલી, કરતાની થેલી, કપડાની થેલી વાપરીએ તો કેટલું પ્લાસ્ટિક, દુકાનદારો પણ આની ચિંતા કરવા, પ્લાસ્ટિકની થેલીની જગ્યાએ કપડાની થેલી તમે વેચાતી આપો બહેનો, એમને કહો કે ના 15 રૂપિયાની થેલી જે લઈ જાઓ 5 વર્ષ સુધી ચાલશે, પ્લાસ્ટિકની થેલી પોતાનો વાપરવી નહીં પડે. હું તો આજે સમગ્ર ગુજરાતની બહેનોને અપીલ કરવા આવ્યો, ખાલી બહેનો નક્કી કરી દે ને કે શાકભાજી ને કરિયાણું લાવવામાં અમે પ્લાસ્ટિક નહીં વાપરીએ તો બહુ મોટી મુસીબત ઉભી થઈ જાય. નાની શરૂઆત અમદાવાદની બહેનોએ કરી, પ્લાસ્ટિકની થેલીઓનો વપરાશ જ આપણે બંધ કરીએ તો ઉત્પાદન કરવાનો સવાલ જ ના આવે. રાજ્ય સરકારે એના ઉત્પાદન બંધ કરવા માટે પણ અનેક ઉપાયો કર્યા છે, ઉદ્યોગ ઉપર પણ પ્રતિબંધો લગાવવા સુધીના કડક પગલા ભરવાની વિચારણા. મિત્રો, ગાંધીજીના
150 વર્ષ ભારતની જનતા માટે એક ફરીવાર પુનઃ સંકલ્પ લઈ ભારત માતા માટે પોતાની જાતને સમર્પિત કરવાનું છે. કદાચ અહીંયા બેઠેલા બધામાં ભાગ્યે જ કોઈ વ્યક્તિ એવી છે જેને સ્વતંત્રતાના આંદોલનમાં ભાગ લેવાનું સૌભાગ્ય મળ્યું. આપણા બધાના જીવનમાં દેશ માટે મરવાનો મોકો નથી. શહીદ ભગતસિંહ, રાજગુરુ, સુખદેવ જે રીતે હસતા હસતા ફાંસીના માછડે ચડી ગયા, 14 વર્ષનો ખુદીરામ બોધ ફાંસીના માછડા પર ચડી ગયા, એ સૌભાગ્ય આપણને નથી મળ્યું. પરંતુ દેશ માટે જીવવાનું સૌભાગ્ય જરૂર આપણને મળ્યું છે. આપણું જીવન દેશ માટે ગાંધી 150 ગાંધીના મૂલ્યોને પરિવાર દેશના સમાજ જીવનની અંદર પ્રત્યારોપિત કરવાનો પ્રસંગ. હું બહુ વિશ્વાસપૂર્વક કહેવા માંગુ ગાંધી વિચાર અને ગાંધી મૂલ્યો શાશ્વત છે, એટલે જ વિકારબાહ્ય ક્યારે નથી. કારણ કે જમીન જોડે જોડાયેલી વાતો છે, જમીન જોડે જોડાયેલા મૂલ્યો છે, આપણી સંસ્કૃતિમાં ભણાયેલા. એ ગ્રામ સ્વરાજ આજે પણ પ્રાસંગિક, સ્વચ્છતા આજે પણ પ્રાસંગિક, ગાંધી આજે પણ પ્રાસંગિક, સત્ય અહિંસા આજે પણ પ્રાસંગિક, અપરિગ્રહ આજે પણ પ્રાસંગિક. ગાંધીજીએ આપેલો એક એક સંદેશ આજે પણ પ્રાસંગિક. ભારતીય જનતા પાર્ટી ગાંધી 150 ને 150 કાર્યકર્તા 150 કિલોમીટરની પદયાત્રાઓ કરી આખા આખા એક એક વિધાનસભા ક્ષેત્રના દરેક ગામમાં જઈ ગાંધીના મૂલ્યોને ગામના નાગરિકો સાથે શેર કરી ફરીવાર એનું આરોપણ કરવાનું કામ ભારતીય જનતા પાર્ટી કરવાનું. સમગ્ર ગુજરાતના નગરજનોને, અમદાવાદના નગરજનોને આહવાન કરવા માંગુ છું કે આ અભિયાનની અંદર, ગાંધી 150ની અંદર આપણે આપણા જીવનમાં કોઈ એક સંકલ્પ 2 ઓક્ટોબર એવો જરૂર લઈએ કે દેશને કાર્ય સંકલ્પ ભલે નાનો. કોઈ બાળક સંકલ્પ લે, રોજ હું માતા પિતાને પગે લાગીને સ્કૂલે જઈશ, સંકલ્પ બહુ નાનો છે પણ એના જીવનમાં પરિવર્તન લાવવા. કોઈ બેન એવું નક્કી કરે કે હું આજે સંકલ્પ કરું છું કે મારી થાળીમાં એઠું અનાજ હું નહીં છું. સંકલ્પ ભલે નાનો હોય પણ દેશની અંદર બહુ પરિવર્તન કરો. એક નાનકડો કિશોર સંકલ્પ લે, હું ટ્રાફિકના નિયમોનું ક્યારેય ઉલ્લંઘન નહીં કરું. સંકલ્પ ભલે બહુ નાનો દેખાતો હોય પણ એ સંકલ્પ દેશની અંદર એક શિસ્ત નિર્માણ કરવાની અંદર બહુ મોટું કામ. કોઈ બેન સંકલ્પ લે કે આથી પ્લાસ્ટિકની થેલીઓમાં કોઈ દિવસ શાક લઈ લાવું, એ સંકલ્પ પણ બહુ. તમે કલ્પના કરો 130 કરોડ લોકો ગાંધીને યાદ કરી એક સંકલ્પ લે તો 130 કરોડ સંકલ્પોનો સંકુટ આ દેશને 130 કરોડ મીટર આગળ લઈ જવાનું કામ કરે અને દેશ મજબૂતીની સાથે વિશ્વની સ્પર્ધામાં આગળ વધે. ગાંધી 150 આપણા સૌ માટે સંકલ્પનો વિષય બને. ગાંધી 150 આપણા સૌ માટે ગાંધીજીના મૂલ્યોને ફરી એકવાર એના પ્રત્યે આપણા સમર્પણનો દિવસ બને. ગાંધી 150 ફરી એકવાર દેશના દરેકે દરેક વ્યક્તિને દેશના ભવિષ્ય સાથે જોડવાનો સંકલ્પ બને એવું આહવાન આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈએ કર્યું છે અને ગુજરાતીઓએ પણ એ આહવાનને મનથી ઉપાડ્યું. મિત્રો, આજે મારા મત ક્ષેત્રની અંદર ખૂબ મોટા પ્રમાણમાં વૃક્ષારોપણ થયું છે અને મંચ ઉપરથી મ્યુનિસિપલ કોર્પોરેશનની સમગ્ર ટીમને હૃદયથી અભિનંદન આપવા માંગુ છું. ડરાવવાનું કામ પણ જે હજી અધુ અધૂરું છે અને ઝડપથી પૂરું કરે, ખૂબ ઝડપથી પૂરું કરવું જોઈએ અને 12 મહિના એની અંદર પાણી લે એવી વ્યવસ્થા કરવી. હવે તે બહુ અઘરી નથી, એ કરવી જોઈએ. મારા મત ક્ષેત્રના સૌ નાગરિકોને આ ત્રણેય કામ જે આજે મ્યુનિસિપલ કોર્પોરેશને કર્યા છે, તમારી સામે મ્યુનિસિપલ કોર્પોરેશને એનો આગળનો રોડમેપ પણ મૂક્યો છે. સૌ નાગરિકોને હૃદયપૂર્વક